હેલો ફ્રેન્ડ્સ, જાઈન આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે વોટ્સએપનો ઘણો યુઝ કરીએ છીએ, વોટ્સએપના સ્ટેટસનો પણ આપણે ખૂબ ઉપયોગ કરીએ છીએ. પણ આપણે સ્ટેટસ મૂકીએ તો આપણા ઘણા મિત્રોને સ્ટેટસ જોવું પડે છે કે આપણે સ્ટેટસ મૂક્યું છે કે નહીં. પણ આપણે કોઈ પર્ટિક્યુલર ફ્રેન્ડ્સને નોટિફાઈ કરવું હોય કે મેં સ્ટેટસ મૂકેલું છે અને એ સ્ટેટસ જોવું એની માટે નોટિફાઈ કરવું હોય તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે આપણા પર્ટિક્યુલર મિત્રોને કેવી રીતે નોટિફાઈ કરીએ કે આપણે સ્ટેટસ અપડેટ કર્યું છે. આપણે સ્ટેટસમાં આ એક ઇમેજ આપણે સ્ટેટસમાં મૂકીએ. એમાં મારે પર્ટિક્યુલર કોઈ મારા મિત્રને ટેગ કરવો હોય તો અહીં @ સાઇન ઉપર જઈ હું મારા મિત્રનો નંબર સિલેક્ટ કરું છું, સેન્ડ. હવે આ સ્ટેટસ મારા મિત્રને પણ ટેગ થઈ જશે. એના મોબાઈલની અંદર પણ એને એવું ટેગ લખેલો આવશે કે ભાઈ આ સો વ્યક્તિએ આપણે આ સ્ટેટસની અંદર ટેગ કરેલું છે. જો એ મારા મિત્રના મોબાઈલમાં જો અહીં આગળ એને ટેગ થઈને આવી ગયું કે ભાઈ એમ કે જે મને સ્ટેટસમાં ટેગ કર્યો છે, અહીં આગળ હું ક્લિક કરીશ. ડબલ ક્લિક કરવાથી હું મારા સ્ટેટસની અંદર પણ હું આ ઇમેજને હું સેન્ડ કરી શકીશ. ફ્રેન્ડ્સ, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ બટન ઉપર ક્લિક કરી નોટિફિકેશન ઓન કરી દો. નવા વિડીયોમાં નવી ટેકનિક સાથે આપણે મળીશું. સો બી સેફ, બી સિક્યોર એન્ડ સિક્યોર ઇન યોર ડિજિટલ સ્પેસ, ડિજિટલ વર્લ્ડ, ડિજિટલ અકાઉન્ટ. થેન્ક યુ વેરી મચ.